નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી મિક્સ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં। મિત્રો, આજે આપણે ગમનપુરાના ગોગા મહારાજના બેસણા કેવી રીતે થયા એના ઇતિહાસ વિશે જાણીશું। મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। ગમનપુરા અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકામાં આવેલું છે। અમદાવાદથી 72 કિલોમીટર અને દેત્રોજ તાલુકાથી 10 કિલોમીટરના અંતરે આવેલા ગમનપુરામાં ગોગા મહારાજ સાક્ષાત બિરાજમાન છે। ઘણા વર્ષો પહેલાંની આ વાત છે। લોકવાયકા મુજબ કહેવાય છે, સ્વયં ભગવાન શેષનાગ કાશીધામમાં કાશીનાથ મહારાજના રૂપમાં રહ્યા અને ફરતા ફરતા ટુંડાલી ગામમાં અજાણા શાખના રબારી રેવાભલાને મળે છે અને તેને પરચો આપે છે અને ગોગા મહારાજ તેમને ધૂણવા આવે છે। હાલમાં પણ મુદરડા ગામમાં કાશીનાથ મહારાજનું મંદિર આવેલું છે અને ગામ લોકો એમની રોજ સેવા પૂજા કરે છે। આમ ટુંડાલીના રેવાભલા નામના રબારી ગોગા મહારાજના ભૂવા થઈ ગયા। એમના સમયની જ આ વાત છે। રેવાભલાના ઘરે એક દીકરીનો જન્મ થાય છે। ઘરમાં તે સૌની લાડકવાઈ હતી એટલે એનું નામ લાડો રાખે છે। લાડુબા થોડાક મોટા થયા એટલે તેમનું સગપણ હાલના મહેસાણા જિલ્લાના સાંથલ ગામમાં બેચરદેવ રબારી સાથે કરે છે અને લાડુબા પરણવા લાયક થાય છે એટલે રેવાભલા એમના લગ્ન ધામધૂમથી કરે છે અને દીકરીને આણામાં ઘણી બધી વસ્તુઓ, દાગીના અને ઘણી ગાયો પણ આપે છે। પણ લાડુબાએ વિચાર કર્યો કે જો મારા ગોગા મહારાજનો દીવો મને મળે અને મારા ગોગા મહારાજ મારી સાથે સાંથલ ગામ આવે તો મારા પારસમણી ગોગાની હું રોજ સેવા પૂજા કરું। એટલે લાડુબાએ રેવાભલાને વાત કરતાં કહ્યું કે બાપુ, મારી 2 હાથ જોડીને એક માંગણી છે કે મને ગોગા મહારાજનો દીવો આપો, જેથી હું રોજ એમની સેવા પૂજા કરી આ મનુષ્ય મનખો સુધારું। આમ રેવાભલાએ અંતરમનથી ગોગા મહારાજને અરજ કરી અને કહ્યું કે જો મારી દીકરીએ તારી સાચા મનથી સેવા પૂજા કરી હોય તો એના બોલ સાચા પાડજે। આમ દીકરી લાડુબાએ પણ ગોગા મહારાજને અરજ કરતાં કહે છે કે હે મારા પારસમણી ગોગા, જો મેં તારી સાચા મનથી ભક્તિ કરી હોય અને જો અજાણાની કોવાસી હોવ તો મારી સાથે સાંથલ આવજે। આમ કહી લાડુબા પોતાના સાસરે સાંથલ પહોંચી અને સાસરિયાવાળાને કહ્યા વગર જ રોજ પરોઢિયે ઉઠી અને છાનામાના ગોગા મહારાજનો દીવો કરતા। પછી તો ધીમે ધીમે સમય પસાર થાય છે એટલે ગોગા મહારાજે વિચાર કર્યો કે આમ છાનામાનો ક્યાં સુધી હું પૂજાઈશ, લાવને સાંથલના દેવ રબારીઓને પરચો આપું। આમ ગોગા મહારાજને અમર બેસણા કરી અને જગતમાં એમનો મહિમા વધારો હશે એટલે ગોગા મહારાજ સાંથલની ભૂમિ પર રમતો માંડે છે અને એવામાં ગોગા મહારાજ લાડુબાને ડંખ મારે છે એટલે દેવ રબારીઓ વિચાર કરે છે કે નક્કી ટુંડાલીના અજાણા રબારીઓના ગોગા મહારાજનો કંઈક ગુનો લાગે છે, નહીતર રેવાભલાનો હાજરા હાજુર ગોગો એની દીકરીને આમ સાપ ન કરડવા દે। એટલું વિચારીને સાંથલના દેવ રબારીઓ ટુંડાલીના રેવાભલા પાસે જઈને કરગરી પડે છે એટલે રેવાભલાને ગોગા મહારાજ ધૂણવા આવે છે અને કહે છે કે હે દેવ રબારીઓ, તમે સાંથલ પાછા જાઓ અને તમારી પહેલાં હું ગોગો ઝેર ચૂસી લઈશ। આમ દેવ રબારીઓ સાંથલ પાછા આવે છે અને લાડુબાને એકદમ સ્વસ્થ જોવે છે। રબારીઓએ પાછા આવીને ગોગા મહારાજ પાસે ધીજ માંગે છે અને કહે છે કે ગામમાં એક સૂકું તળાવ છે, કાલે સવાર પડતાં જ એમાં પાણી આવી જવું જોઈએ। પછી તો સવારે ગોગા મહારાજના કહ્યા પ્રમાણે જ થાય છે અને તળાવમાં પાણીની શેરો ફૂટે છે। પછી તો સાંથલ ગામમાં વિધિવત ગોગા મહારાજના અમર બેસણા થાય છે। ત્યારથી સાંથલ ગામમાં લાડુબાની ભક્તિના ગોગા મહારાજનો મહિમા વધવા લાગ્યો। પછી તો લાડુબા રોજ ગોગા મહારાજના ધૂપ દીપ અને સેવા પૂજા ભક્તિ કરતા અને ગોગા મહારાજે લાડુબા અને સાંથલનું નામ ગવડાવ્યું। સમય જતાં લાડુબાના કોખે એક દીકરીનો જન્મ થાય છે અને એમનું નામ ઝુમો રાખવામાં આવે છે અને ઇતિહાસના પાના ઉલટાવીએ તો જાણવા મળે છે કે
એ વખતમાં દેત્રોજના દેકાવાડા ગામમાં ગમન શેઠ રહેતા હતા. આ ગમન શેઠે જ હાલના ગમનપુરાની સ્થાપના કરી હોવાનું જણાય છે. સમય જતાં આ ગમનપુરામાં પૂછલિયા રબારીઓ આવીને વસ્યા અને ઝુમોનું સગપણ ગમનપુરામાં મશરૂ બિજોલ નામના રબારી સાથે કરવામાં આવ્યા. ઝુમો પરણવા લાયક થઈ એટલે લગ્ન કર્યા. ગમનપુરાના પોતાના સાસરે જતા પહેલાં તેણે પણ ગોગા મહારાજને પૂજવા માટે લાડુબાની જેમ સાંથલથી ગોગા મહારાજનું કોડાયું લીધું. ગમનપુરા ગામમાં આવીને ગાયોના વાડામાં એક લીમડો હતો. આ લીમડા નીચે કોડાયું લટકાવ્યું. આ વાતની જાણ હજુ પૂછલિયા રબારીઓને ન હતી. આમ લાડુબાના ગોગાએ લીમડા નીચે વસવાટ કર્યો. સમય જતાં ગોગાએ વિચાર કર્યો, આ લીમડા નીચે છાને માને ક્યાં સુધી પૂજાવું? લાયોને ગમનપુરાના રબારીઓને પરચો આપું. આમ વિચાર કરી ગોગા મહારાજ જોગી બાવાનું રૂપ લઈને ગાયોના વાડા પાસે આવે છે. જોગીને જોઈને ગાયો ભડકે છે અને આમ તેમ નાચવા લાગે છે. ગમનપુરાના રબારીઓને વહેમ પડ્યું એટલે તેઓએ સાંથલના રબારીઓને અને ભુવાજીને બોલાવે છે અને લાડુબાના અજાણાના પારસમણી ગોગા મશરૂ બિજોલના કોઠે ધૂણવા આવે છે અને કહે છે, હે ગમનપુરાના રબારીઓ, ઝુમો જે કોડાયું લઈને આવી હતી એની સાથે ગમનપુરા આવ્યો છું. હું સાંથલના લાડુબાની ભક્તિનો ગોગો બોલું છું અને આ લીમડા નીચે મારું કોડાયું છે. ગામ લોકોએ જોયું તો લીમડા નીચે કોડાયું હતું અને ગમનપુરામાં વિધિવત ગોગાની સ્થાપના કરી અને ગમનપુરાનો ગોગો એવું નામ ઇતિહાસમાં અમર રાખ્યું. પછી તો સમયનું ચક્ર ફરે છે અને ગમનપુરામાં ગોગા મહારાજનું મોટું મંદિર આવેલું છે અને દેશ વિદેશથી લોકો દર્શને આવે છે અને બીજના દિવસે મંડપો રોપાય છે અને ચુવાડ પંથકના 65 પરગણાના રબારીઓ ભેગા થઈને ચોથના દિવસે ફૂલ ચડાવે છે. પાંચમના પ્યાલા પીવાય છે. આમ ટુંડાલીથી સાંથલ અને સાંથલથી ગમનપુરામાં ગોગા મહારાજના અમર બેસણા થયા અને મશરૂ બિજોલ ગોગાના અમર પ્યાલા પીવે છે. ત્યાં તો એમના કોઠે ફૂંફારા મારતો ગોગો ધૂણવા આવે છે અને ગામના લોકોને ગોગો સારા આશીર્વાદ આપે છે. પછી તો ગમનપુરાના ગોગાએ અનેક પરચાઓ પૂર્યા. એમાંનો એક પરચો ગમનપુરાના ગોગા મહારાજનો એક અવસર આવે છે. એવામાં બાજુમાં એક ઓઢવ કરીને એક ગામ હતું. પટેલો ઓઢવના સીમાડામાં ઢોર ચરાવતા હતા. સાંજનો સમય હતો અને ગમનપુરાના ગોગાનો ઢોલ વાગે છે એટલે પટેલોએ વિચાર કર્યો કે આટલી બધી વસ્તી ગમનપુરાના ગોગાના દર્શને જાય છે એટલે ગોગાનો પરચો સાચો છે કે ખોટો એનું પ્રમાણ લેવાનો વિચાર કરે છે. એટલે એક પટેલે લાકડીના છેડે ધાર કરીને પગમાં જેમ સાપ ડંખ મારે એમ 2 નિશાન પાડ્યા અને લોહી કાઢ્યું અને કહ્યું કે તમે મને લાકડીના ટેકે ગમનપુરા લઈ જાઓ. આપણે પણ જાણીએ કે ગમનપુરાના ગોગાને ખબર પડે છે કે નહીં. હવે ગમનપુરામાં ગોગા મહારાજ રમતો માંડે છે અને પેલા પટેલ ચાલતા ચાલતા ગમનપુરા ગામની ધરતી પર પહોંચ્યા અને પટેલના શરીરમાં ઝેર ચડવા લાગ્યું અને શ્વાસ રોધાવા લાગ્યો. આ બાજુ મશરૂ બિજોલના કોઠે ગોગો ધૂણવા આવ્યા અને કહે છે કે પેલા ઓઢવના પટેલો આપણી તરફ આવી રહ્યા છે, એમને બહાર ઓટલે બેસાડજો. આ પટેલો આવ્યા અને બહાર ઓટલે બેસાડ્યા. ત્યાં તો ભુવાજી ધૂણતા ધૂણતા બહાર આવ્યા અને કહ્યું કે હે ઓઢવના કણબીઓ, તમે એમ ના સમજતા કે ગોગાને કંઈ ખબર નથી પડતી. અલ્યા, આ પરોણામાં મારો વસવાટ છે. આ પરોણો ચીરો, અંદર હું ગોગો બેઠો છું. આમ કહ્યા પ્રમાણે પટેલોએ પરોણો ચીર્યો અને ગોગો ફૂંફારા મારતો બહાર નીકળ્યો. આવો ચમત્કાર જોઈ પટેલો કરગરી પડ્યા. હે ગોગા મહારાજ, અમને માફ કરી દો.
અને કહેવાય છે કે ગોગાએ પટેલોને માફ કરી દીધા હતા. આમ ગોગા મહારાજે ગમનપુરામાં અને આજુબાજુના ગામોમાં ઘણાય પરચાઓ પૂર્યા છે અને જગ પ્રખ્યાત પણ થયા છે. દેશ વિદેશથી લોકો દર્શને આવે છે. ત્યારબાદ સમય જતાં મશરૂ બિજોલના વંશજો નાગજીભાઈ, તેમના દીકરા નારણભાઈ અને તેમનાય દીકરા વિજયભાઈને પણ ગોગો ધૂણવા આવે છે અને સાક્ષાત વેણે વાતો કરે છે. તો મિત્રો, આ હતો ગમનપુરાના ગોગા મહારાજનો ઇતિહાસ. મિત્રો, આવા જ નવા ઇતિહાસ જાણવા માટે અમારી મિક્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.